नमस्कार विद्यार्थी मित्रों, प्रोग्रामिंग इन सी प्रेक्टिकल नी आ नवी विडियो सीरीज में हूँ डॉक्टर अश्विन डोबरिया आप सौनु हार्दिक स्वागत करूँ छू। मित्रों, खास करीने जे विद्यार्थियों स्कूल पछी कॉलेज में जे टेक्निकल फील्ड में आवे छे अने प्रोग्रामिंग सी एक सब्जेक्ट आवे छे अथवा तो कॉम्प्यूटर फील्ड में सी एक बेज प्रोग्रामिंग लैंग्वेज है, तो तेमा एना प्रोग्रामिंग फंडा क्लियर होवा खूब जरूरी है। तो आ एक ऑब्जेक्टिव थी आ प्रेक्टिकल विडियो सीरीज स्टार्ट करी है कि जेमा दरेक विडियो नी अंदर आपणे सी ना अलग अलग टाइपना प्रोग्राम्स विषे डिस्कस करशू अने प्रोग्राम कोईपण प्रोग्राम लखता पहला एनु लॉजिक कई रीते डेवलप करूँ ते लॉजिक विषे खास आपणे दरेक प्रोग्राम में आपणे डिस्कस करशू अने प्रोग्राम पण अलग अलग कैटेगरी ने आपणे लेशू, जेवा के नंबर सीरीज छे, आल्फाबेट सीरीज छे, पिरामिड छे, यूडीएफ फंक्शन छे, बिल्डिंग बिल्टिन फंक्शन छे, त्यार पछी आपणे फाइल हेन्डलिंग फंक्शन छे, स्ट्रक्चर रिलेटेड फंक्शन छे। तो आ रीते दरेक विडियोनी अंदर आपणे एक नवी प्रोग्रामिंग सीनी डेफिनेशन लई अने आपणे दरेक प्रोग्रामनू लॉजिक कई रीते डेवलप करी एनू आपणे डिस्कशन करशू। बीजू के आ विडियोनी अंदर खास करीने आपणे ई टॉपिकनी चर्चा करवानी छे के कोईपण सीनो प्रोग्राम आपणे लखीए अने ज्यारे तमे शरूआत करो छो प्रोग्राम लखवानी त्यारे तमने ई पण ख्याल होवो जोईए के ज्यारे प्रोग्राम आपणे लखीए त्यारे कई टाइपनी एरर आवानी पॉसिबिलिटी छे। तो मेन आ विडियोनो जे एजेंडा छे ई के तमे ज्यारे टर्बो सी एडिटरनी अंदर कोई पण सी प्रोग्राम लखो छो त्यारे एनी अंदर कई कई कैटेगरी टाइपनी एरर्स आवी शके अने जो कोई पण एरर आवे तो एनो कई रीते आपणे सॉल्यूशन करूँ तो एनु एक प्रेक्टिकल डेमोन्स्ट्रेशन साथेना आ विडियोनी अंदर टोटल सात टाइपनी जे कॉमन एरर्स आपणे कही शकीए जे पण तमारे शरूआतना केसमां आवशे एक वक्त तमने प्रेक्टिस थई जशे पछी आ टाइपनी एरर आववानी पॉसिबिलिटी बहु ओछी छे। पण आपणे प्रेक्टिकल विडियो प्रेक्टिकल सी ना विडियो स्टार्ट करता पहेला मने एम लाग्यू के आ विडियो खास आपने उपयोगी थशे कारण के कोईपण प्रोग्राम लखो ते पहेला एनी एरर केम सॉल्व करवी एनू नॉलेज आपने होवू जोईए। तो आ विडियोनी अंदर टोटल सात कैटेगरीनी एरर आपणे चर्चा करशू। एमां पहली एरर जे छे ई स्टेटमेंट मिसिंग, मोस्टली आपणे शरूआतमां सी प्रोग्रामनो एक નોર્મ્સ છે કે એના દરેક સ્ટેટમેન્ટને છેલ્લે સેમીકોલન હોય છે। તો એરર મિત્રો ક્યારે આવે છે કે જે આપણે ડેલિબરેટલી નથી કરતા પણ આપણાથી બાય મિસ્ટેક કદાચ કોઈ મિસિંગ રહી જાય, કોઈ સ્ટેટમેન્ટ આપણાથી ન લખાય ત્યારે આવતી હોય છે। તો એક પ્રકારની એરર છે જેમાં સ્ટેટમેન્ટ મિસિંગ, આપણાથી સેમીકોલન ભૂલાઈ ગયું હોય। બીજી ટાઈપની એરર એવી પણ આવી શકે કે અનડિફાઇન્ડ સિમ્બોલ, જે બે કેસમાં આવે કે કદાચ આપણાથી ક્યારેક કોઈ ફંક્શનનો સ્પેલિંગ રોંગ લખાઈ ગયો હોય અથવા કોઈ વેરિયેબલ આપણે યુઝ કર્યો હોય પણ એને ઉપર ડિક્લેર ન કર્યા હોય। ત્રીજા ટાઈપની કેટેગરીની આપણે એરરની વાત કરશું તો કે કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ, કે ઘણીવાર દરેક ફંક્શન જે છે એ કર્લી બ્રેકેટ્સથી સ્ટાર્ટ થાય અને એન્ડ થાય, તો ઘણી વખત આપણે બ્રેકેટ સ્ટાર્ટ કરતાં ભૂલી ગયા હોય અથવા એન્ડ કરતાં ભૂલી ગયા હોય ત્યારે આ ટાઈપની એરર્સ આવે છે। અને ચોથા ટાઈપની એરર્સ આપણે વાત કરશું મલ્ટિપલ ડિક્લેરેશન ઓફ વેરિયેબલ, એકનો એક વેરિયેબલ અલગ અલગ ડેટા ટાઈપમાં આપણે ડિક્લેર કર્યો હોય તેનું પણ આપણે પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન જોશું। ઘણી વખત આપણે ડિક્લેરેશન સિન્ટેક્સ એરર્સ પણ આવશે, ઘણી વખત કોઈપણ હેડર ફાઇલ જે રિક્વાયર્ડ હોય પ્રોપરલી એડ ન કરી હોય આપણે, તો ત્યારે આ પ્રકારની એરર છે જનરલી આવતી હોય છે। બીજું ફંક્શન કોલ મિસિંગ, કોઈપણ પ્રિન્ટએફ સ્કેનએફ કે કોઈ ફંક્શનની સિન્ટેક્સ તમે પ્રોપરલી લખી ન હોય તો ત્યારે પણ એ ટાઈપની એરર આવી શકે। અને લાસ્ટ એક છે અનટર્મિનેટેડ સ્ટ્રીંગ એરર, કે ધારો કે સ્કેનએફ ફંક્શન કે પ્રિન્ટએફ ફંક્શન છે એની સિન્ટેક્સ પ્રમાણે આપણે ન લખ્યું હોય તો પણ આ ટાઈપની એરર આવી શકે। તો ચાલો મિત્રો આપણે પ્રેક્ટિકલી જોઈએ કે આ દરેક એરર્સ છે એ કઈ રીતે આવે છે, કઈ મિસ્ટેક કરવાથી આવે છે અને જો એ આવે તો એને સોલ્યુશન કઈ રીતે આપણે કરીએ। તો પહેલી આપણે એરર જોઈએ તો સ્ક્રીનમાં આપણે જોઈ શકીએ છીએ કે પહેલી એરર જે છે એ આવવાની પોસિબિલિટી જે છે એ ધારો કે સિન્ટેક્સ એરર્સ આપણે કહીએ। સિન્ટેક્સ એરર્સની અંદર સ્ટેટમેન્ટ મિસિંગ જે છે એ સેમીકોલન છે, ધારો કે અહીંયા સીના પ્રોગ્રામમાં બે વેરિયેબલનો સમ એ સી પ્રોગ્રામ લખેલો છે અને આની અંદર જે લોજિક છે ઝેડ ઇઝ ઇક્વલ ટુ એક્સ પ્લસ વાય એમાં લાસ્ટમાં અહીંયા સેમીકોલન ભૂલાઈ ગયું છે। તો જ્યારે સેમીકોલનની એરર હશે ત્યારે આપણને આ ટાઈપની એરર નીચે બતાવશે સ્ટેટમેન્ટ મિસિંગ સેમીકોલન। સી પ્રોગ્રામિંગમાં એક ઇઝી વસ્તુ એ છે કે એમાં દરેક એરર જે છે એનો મિનિંગ ક્લિયર આપેલો હોય છે, એટલે ખાસ બધાને એક કે જ્યારે કોઈ એરર આવે ત્યારે એરરનો મિનિંગ ખાસ વાંચો કે એકચ્યુઅલી એરર શેની છે। તો અહીંયા જો ક્લિયર કહેવામાં આવે છે કે સ્ટેટમેન્ટ મિસિંગ, પણ પોઇન્ટર ઘણી વખત તમને બીજા સ્ટેટમેન્ટ ઉપર બતાવે છે તો તમને એમ થશે અહીંયા તો સેમીકોલન છે
એટલે કે જે સ્ટેટમેન્ટમાં આપણને એરર બતાવે એ સ્ટેટમેન્ટ અથવા તો એની ઉપરનું સ્ટેટમેન્ટ ખાસ જોવું. એટલે અહીંયા જેવું સેમિકોલન તમે લખશો એટલે આ એરર સોલ્વ થઈ જશે. ચાલો આપણે આનું પ્રેક્ટિકલ જોઈએ એટલે આપણને વધારે આઈડિયા આવશે. ધારો કે અહીંયા આપણે ફોર એક્ઝામ્પલ સેમિકોલન બાય મિસ્ટેક નથી કરેલું. હવે અને હું કમ્પાઇલ કરીશ અલ્ટર F9 એટલે આપણને સેમ એરર આવશે કે સ્ટેટમેન્ટ મિસિંગ. અને જેવું તમે એન્ટર આપશો એટલે પોઈન્ટર છે કાં તો ઈ સ્ટેટમેન્ટ અથવા તો નીચેના સ્ટેટમેન્ટમાં આવશે. જેવું તમે સેમિકોલન એડ કરી દેશો અને પછી આને અલ્ટર F9થી રન કરશો આ એરર છે સોલ્વ થઈ જશે. તો મિત્રો આઈ થિંક પહેલી એરર જે છે એ કોમન કોઈ બી જગ્યાએ તમે જોશો. ફંક્શનના સ્ટેટમેન્ટમાં સેમિકોલોન લખાતું નથી, હેડરના સ્ટેટમેન્ટમાં સેમિકોલોન લખાતું નથી, પણ ફંક્શનના અંદર લખેલા દરેક સ્ટેટમેન્ટમાં છેલ્લે સેમિકોલોન લખવામાં આવે છે, જે આ સીનો એક કોમન રૂલ્સ છે, રાઈટ. તો આ પ્રોગ્રામનું સોલ્યુશન આપણે કીધું કે ઉપરના સ્ટેટમેન્ટમાં સેમિકોલોન લખો એટલે આ એરર સોલ્વ થઈ જશે. ચાલો આપણે બીજી એરર જોઈએ, અનડિફાઇન્ડ સિમ્બોલ. અનડિફાઇન્ડ સિમ્બોલ એટલે નોટ ડિક્લેર વેરિયેબલ. ઘણી વખત આપણે પ્રોગ્રામમાં ધારો કે અહીં નીચે આપણે બે નંબરનો સમ કરવો છે તો બે નંબર એક્સ અને વાય ડિક્લેર કરેલા છે, પણ અહીંયા ઝેડનો આપણે ઉપયોગ કર્યો છે પણ ઝેડ આપણે ડિક્લેર કરેલો નથી. એટલે સીનો એક નોર્મ છે કે જે કંઈ પણ વેરિયેબલ તમે પ્રોગ્રામની અંદર યુઝ કરો તેની ડેટા ટાઈપ ઉપર ડિક્લેર કરેલી હોવી જોઈએ. તો જો તમે અહીંયા ઝેડ નથી ડિક્લેર કર્યો તો તમને આ ટાઈપની એરર આપે છે, અનડિફાઇન્ડ સિમ્બોલ ઝેડ, જે ક્લિયર કહે છે કે ઝેડ તમે યુઝ કર્યો છે જે અનડિફાઇન્ડ છે. તો આનું સોલ્યુશન શું છે? તો કે ડિક્લેર ઇન્ટીજર ઝેડ. એટલે અહીંયા આપણે ઇન્ટીજર અહીંયા કોમા કરીને ઝેડ કરો એટલે આ એરર છે સોલ્વ થઈ જશે. ચાલો આપણે જોઈએ કે કઈ રીતે આ એરર છે સોલ્વ થશે. ધારો કે હું અત્યારે અહીંયાથી ઝેડ છે રિમૂવ કરું છું અને અલ્ટર F9 કરીને આપણે કમ્પાઇલ કરીએ તો સેમ એરર આવશે, અનડિફાઇન્ડ સિમ્બોલ ઝેડ. જેવું તમે એન્ટર આપશો અને અહીંયા તમે વેરિયેબલ છે એ કોમા કરી અને ઝેડ ડિક્લેર કરશો એટલે આ પ્રકારની એરર છે એ સોલ્વ થઈ જશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ અનડિફાઇન્ડ સિમ્બોલ કોઈ વેરિયેબલનું નામ આવે એટલે ખાસ એક સોલ્યુશન એનું એ હોય કે એને ડિક્લેર કરેલો હોતો નથી. ચાલો આવી જ એક પ્રકારની અનડિફાઇન્ડ સિમ્બોલની બીજી એક એરર આવે કે જેમાં ઘણી વખત તમારાથી બાય મિસ્ટેક ફંક્શનના નામ રોંગ લખાઈ ગયા હોય, ખોટા લખાઈ ગયા હોય. તો આ જ પ્રોગ્રામની અંદર અહીંયા ધારો કે મારાથી પ્રિન્ટએફ સ્ટેટમેન્ટ છે એ ભૂલથી આ બધી એરર છે. આપણે ડેલિબરેટલી નથી કરતા, આપણે જાણી જોઈને નથી કરતા હોતા, પણ ઘણી વખત આપણાથી ટાઈપિંગ મિસ્ટેક થઈ જાય છે, ઘણી વખત આપણને એનું નોલેજ ન હોય તો આ પ્રકારની મિસ્ટેક રહેતી હોય છે. તો ધારો કે આપણાથી અહીંયા પ્રિન્ટએફનો સ્પેલિંગ રોંગ લખાઈ ગયો છે તો આપણને આ ટાઈપની એરર આવશે, અનડિફાઇન્ડ સિમ્બોલ. ઇવન તમને એ સ્પેલિંગ રોંગ પણ અહીંયા બતાવશે. એટલે ખાસ મિત્રો, એક બધાને મેં કીધું એમ કે જ્યારે કોઈ એરર આવે ત્યારે એરરનું ડિસ્ક્રિપ્શન ખાસ વાંચવું. તો અહીંયા પ્રિન્ટ એફ નામનું કોઈ વર્ડ સીના કમ્પાઇલર પાસે છે નહીં એટલે આપણને એરર આપે. તો આનું સોલ્યુશન શું? તો કે આપણે પ્રિન્ટ એફનો સ્પેલિંગ છે એ કરેક્ટ લખવો પડે, પ્રિન્ટ એફ. તો ચાલો આનું પ્રેક્ટિકલ આપણે જોઈએ કે હું અહીંયા ધારો કે આપણા એક્ઝામ્પલ પ્રમાણે અહીંયા સ્પેલિંગ જે છે એ રોંગ લખું છું અને પછી અલ્ટર F9 કરું. તો અહીંયા આપણે ધારો કે ઘણી એરર, ધારો કે મેં અલ્ટર F9 કર્યું ત્યારે ન આવી, પણ જેવું તમે કંટ્રોલ F9થી પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરશો ત્યારે એરર આપણને બતાવશે કે અનડિફાઇન્ડ સિમ્પોલ સિમ્બોલ છે પ્રિન્ટ એફ. તો હવે ફરી વખત જેવું તમે એન્ટર આપશો અથવા તો અહીંયા ક્લિક કરો અને કર્સર છે એ તમે અહીંયા લખશો પ્રિન્ટ એફ રાઇટ સ્પેલિંગ અને પછી તમે એક્ઝિક્યુટ કરશો રાઈટ, તો એમાં એરર નહીં આવે. તો આ રીતે મિત્રો આપણે કોઈપણ પ્રોગ્રામ જે છે એની આ રીતે અનડિફાઇન્ડ સિમ્બોલની એરર છે સોલ્વ કરી શકીએ. ચાલો આપણે ત્રીજી ટાઈપની એરર જોઈએ. તો ઘણી વખત કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ મિસિંગ, આ રીતે કર્લી બ્રેસની આપણને એરર આવશે. તો આ ટાઈપની એરર ક્યારે આવે? કે કોઈપણ ફંક્શન છે એનો બ્લોક સ્ટાર્ટિંગ છે એ કર્લી બ્રેસથી થાય અને એન્ડિંગ છે એ કર્લી બ્રેસથી થાય. તો અહીંયા મેં આ પ્રોગ્રામમાં જે એરર આવે છે એ પ્રોગ્રામ પૂરો થાય એટલે અહીંયા એન્ડિંગ કર્લી બ્રેસ કર્યો નથી, એટલા માટે આપણને આવી કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ મિસિંગ નામની એરર આવે છે. તો આનું સોલ્યુશન શું? તો કે ગેટ CH પછી આ પ્રોગ્રામ જે અહીંયા પૂરો થયો તો અહીંયા જેમ કર્લી બ્રેસ સ્ટાર્ટ થયો એમ આપણે અહીંયા એન્ડ કરવું પડે. તો આનું સોલ્યુશન છે એ આપણે કર્લી બ્રેસ એન્ડ અહીંયા લખશું એટલે એ આ પ્રોગ્રામની એરર સોલ્વ થઈ જશે. ધારો કે આપણે આનું પ્રેક્ટિકલ જોઈએ. અહીંયા અત્યારે મેં કરેલું છે, ધારો કે હું અહીંયા અત્યારે આને રિમૂવ કરી અને પછી પ્રોગ્રામ આપણે કમ્પાઇલ કરીએ. ધારો કે અહીંયા કર્લી બ્રેસ આપણે કાઢી નાખ્યો અને જેવું અલ્ટર F9 તમે કરશો એટલે તમને એરર આપશે કે કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ મિસિંગ, તમે ક્લોઝિંગ બ્રેકેટ્સ કર્યું નથી. તો એન્ટર આપી અને ફરી વખત તમે ક્લોઝિંગ બ્રેકેટ કરી દેશો કર્લી બ્રેસ અને પછી અલ્ટર F9થી રન કરશો તો આ એરર છે સોલ્વ થઈ જશે. તો આ રીતે મિત્રો આપણે કોઈપણ કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટની મિસિંગ એરર જેવી બતાવે ત્યારે ખાસ એ ફંક્શનનો બ્લોક આપણે કમ્પ્લીટ કર્યો એવું નહીં, ફંક્શનનો બ્લોક. આગળ જતાં તમારે ઇફ સ્ટેટમેન્ટના બ્લોક આવશે, ફોર લૂપના બ્લોક આવશે, વાઇલ લૂપના બ્લોક આવશે.
એટલે કે જ્યારે આપણે કોઈ પણ બ્લોકમાં આપણાથી મિસ્ટેક હોય તો બ્લોક પ્રોપરલી સ્ટાર્ટ ન કર્યો હોય અથવા એન્ડ ન કર્યો હોય ત્યારે આ પ્રકારની કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ મિસિંગ એરર્સ આપણને બતાવે છે. ચાલો આપણે ચોથા ટાઈપની એરર જોઈએ કે મલ્ટિપલ ડિક્લેરેશન ઓફ વેરિયેબલ્સ. ઘણી વખત આપણાથી બાય મિસ્ટેક એકનો એક વેરિયેબલ બે જગ્યાએ ડિક્લેર થઈ ગયો હોય. અહીંયા પ્રોગ્રામમાં આપણે જોઈએ તો મેં ઇન્ટીજર એક્સ વેરિયેબલ એક્સ એ ઇન્ટીજર ડેટા ટાઈપમાંય ડિક્લેર કર્યો છે અને એક્સ એ ફ્લોટમાંય ડિક્લેર કર્યો છે. તો સીના નોર્મ્સ પ્રમાણે કોઈ પણ વેરિયેબલ યુનિક હોવો જોઈએ, એક જ વાર ડિક્લેર કરેલો હોવો જોઈએ. તમે મલ્ટિપલ ડેટા ટાઈપથી ડિક્લેર કરી શકો નહીં. જો તમે આ ટાઈપનું સ્ટેટમેન્ટ ભૂલથી લખ્યું હોય તો તમને મલ્ટિપલ ડિક્લેરેશન ફોર એક્સ, ઇવન તમને અહીં સ્પેસિફાઈ કરે છે કે કયો વેરિયેબલ મલ્ટિપલ ડિક્લેર કરેલો છે, તો કે એક્સ ડિક્લેર કરેલો છે. તો આનું સોલ્યુશન શું? તો તમારે જો રિક્વાયરમેન્ટ ફ્લોટ વેરિયેબલ હોય તો ફ્લોટ રાખો, તો ઇન્ટીજર ડિલીટ કરી નાખો, અને જો ઇન્ટીજર જરૂર હોય તો ફ્લોટ. એટલે આનો કોઈ એક જ જગ્યાએ એક વેરિયેબલ ડિક્લેર કરેલો હોવો જોઈએ, તો એનું સોલ્યુશન છે. ચાલો આપણે પ્રેક્ટિકલ જોઈએ. તો અહીંયા ધારો કે હું વેરિયેબલ્સ એક જે એક્સ વેરિયેબલ આપણે એક્ઝામ્પલ લીધો એ પ્રમાણે ધારો કે હું ફરીવાર ડિક્લેર કરું અને પછી અલ્ટર F9 આપણે કરીએ, કમ્પાઇલ કરીએ પ્રોગ્રામ, તો આપણને બતાવશે અહીંયા મલ્ટિપલ ડિક્લેરેશન ઓફ એક્સ. એટલા માટે કોઈ પણ વેરિયેબલ જે છે એ આપણે મલ્ટિપલ ટાઈમ ડિક્લેર કરી શકતા નથી. જેવો તમે રિમૂવ કરશો પ્રોગ્રામે કમ્પાઇલ કરશો એટલે એરર આપણી સોલ્વ થઈ જશે. તો મિત્રો, આ રીતે સીના નોર્મ્સ પ્રમાણે કોઈ પણ વેરિયેબલ આપણે એક જ વાર ડિક્લેર કરી શકીએ છીએ. જો ડિક્લેર ન કરો તો પણ ડિક્લેરેશનની એરર આવશે. એટલે નોર્મ્સ એ છે જેટલા વેરિયેબલ તમારે યુઝ કરવાનો એ ડિક્લેર કરેલા હોવા જોઈએ અને એ એક જ વાર ડિક્લેર કરેલા હોવા જોઈએ. ત્યાર પછી ફિફ્થ ટાઈપની આપણે એરરની વાત કરીએ તો ડિક્લેરેશન સિન્ટેક્સ એરર. ડિક્લેરેશન સિન્ટેક્સ એરર જનરલી ધારો કે હેડર ફાઇલની અંદર તમારાથી સ્પેલિંગ મિસ્ટેક થઈ ગયો હોય, અથવા હેડર ફાઇલમાં લેસ દેન ગ્રેટર દેનના સિમ્બોલ મિસિંગ હોય, અથવા હેડર ફાઇલ છે એ ઇન્ક્લુડ કરવા માટે સૌથી પહેલાં હેશ સિમ્બોલ હોવો જોઈએ. તો આ પ્રોગ્રામની અંદર જે મિસ્ટેક છે અહીંયા પહેલી હેડર ફાઇલ ઇન્ક્લુડ કરતી વખતે હેશ સિમ્બોલ છે અહીંયા મિસિંગ છે. તો તમે જુઓ કે અહીંયા તમને એવું નહીં બતાવે મિસિંગ હેશ સિમ્બોલ, પણ અહીંયા તમને એ ટાઈપની એરર આવે છે કે ડિક્લેરેશન સિન્ટેક્સ. કોઈક અહીંયા તમારું જે પોઇન્ટર આપણને જે જગ્યાએ એરર હશે ત્યાં આ ટાઈપનો સ્કાય બ્લુ કલરનો હોરિઝોન્ટલ પોઇન્ટર બતાવશે કે આ સ્ટેટમેન્ટમાં તમારી એરર છે. તો જેવું તમે અહીંયા જોશો તો તમને આઈડિયા આવશે કે અહીંયા હેશ સિમ્બોલ કરેલો નથી. તો આ એરર આપણે કઈ રીતે સોલ્વ કરી શકશું? તો કે તમારે હેશ સિમ્બોલ છે આગળ એડ કરવો પડશે. ધારો કે આપણે આ પ્રોગ્રામની અંદર હું પહેલાં અહીંયા મિસ્ટેક કરું છું એટલે હેશ સિમ્બોલ કાઢી અને પછી અલ્ટર F9થી આને રન કરું છું, તો આપણને એરર બતાવે છે. એરરમાં આપણને નીચે કહે છે ડિક્લેરેશન સિન્ટેક્સ એરર અને કયા સ્ટેટમેન્ટમાં છે, તો આપણને હોરિઝોન્ટલ પોઇન્ટર આ સ્ટેટમેન્ટમાં બતાવે છે. ત્યાર પછી આ સ્ટેટમેન્ટ આપણે એનાલિસિસ કરીને આપણે નક્કી કરવાનું છે કે આમાં કઈ ટાઈપની મિસ્ટેક છે. સ્પેલિંગ મિસ્ટેક છે, કોઈ આપણાથી સિમ્બોલ બાકી રહી ગયો છે. તો અહીંયા જેવું તમે એન્ટર પ્રેસ કરશો એટલે કર્સર ત્યાં આવી જશે અને અહીંયા હેશ સિમ્બોલ તમે એડ કરી દેશો અને પછી આને અલ્ટર F9થી રન કરશો તો આ એરર છે સોલ્વ થઈ જશે. તો આ રીતે મિત્રો આપણે કોઈ પણ જગ્યાએ જો ડિક્લેરેશન સિન્ટેક્સ આવે તો એનો મિનિંગ એવો થાય કે કોઈક જગ્યાએ આપણે સિન્ટેક્સની અંદર મિસ્ટેક કરેલી છે અને આ રીતે આપણે એની એરર છે સોલ્વ કરી શકીએ. સિન્ટેક્સ એરર કોઈ બી જગ્યાએ આવી શકે. ઘણી વખત આપણે કોઈ કીવર્ડ્સ પ્રોપરલી યુઝ ન કર્યા હોય, કોઈ ફંક્શન યુઝ કર્યું હોય તો એની સિન્ટેક્સ આપણે પ્રોપરલી ફોલો ન કરી હોય, તો એવી જગ્યાએ આપણે ડિક્લેરેશન સિન્ટેક્સ ટાઈપની એરર છે આવી શકે. ચાલો આપણે સિક્સ ટાઈપની એરર જોઈએ કે ફંક્શન કોલ મિસિંગ. ફંક્શન કોલ મિસિંગ એટલે મેં તમને કીધું એમ કે પ્રિન્ટએફ ફંક્શન જે છે અહીંયા જે એરર આપણને બતાવે છે પ્રિન્ટએફ ફંક્શન. તો પ્રિન્ટએફ ફંક્શનની સિન્ટેક્સ શું છે? તો કે એની અંદર ડબલ કોટેશનની અંદર સ્ટ્રિંગ, તો ડબલ કોટેશન તો પ્રોપરલી લખ્યા છે, કોમા કરીને વેરિયેબલનું નામ જે પ્રિન્ટ કરવું હોય એ પણ પ્રોપર છે, પણ અહીંયા જે પેરેન્થેસિસ સ્ટાર્ટ થાય છે અહીંયા પેરેન્થેસિસ આપણાથી ભૂલાઈ ગયું છે, ધારો કે અહીંયા એન્ડ નથી કર્યું. તો અહીંયા આપણને જો નીચે એરર બતાવે છે કે ફંક્શન કોલ મિસિંગ, શું મિસિંગ છે આ ફંક્શનમાં? તો કે ક્લોઝિંગ બ્રેકેટ. તો અહીંયા ક્લોઝિંગ બ્રેકેટ છે બાકી રહી ગયું છે, એ મિસ્ટેક છે. તો એ આપણે કઈ રીતે સોલ્યુશન આપશું? તો કે પ્રિન્ટએફ ફંક્શનના લાસ્ટમાં તમે આ ક્લોઝિંગ બ્રેકેટ છે એડ કરી દો. ધારો કે આપણે આનું પ્રેક્ટિકલ જોઈએ. ફોર એક્ઝામ્પલ અહીંયા જે પ્રિન્ટએફ ફંક્શન છે એની અંદર આપણે ઝેડમાં હું અહીંયા બ્રેકેટ કાઢી નાખું છું અને પછી અલ્ટર F9થી રન કરો તો આપણને સેમ એરર બતાવશે. તો આ એરરને આપણે જેવું તમે અહીંયા વાંચશો કે ફંક્શન કોલ મિસિંગ, શું મિસિંગ છે? તો કે બ્રેકેટ. જેવું તમે એન્ટર કી આપશો એટલે કર્સર છે એ ઓટોમેટિક ત્યાં બ્લિંકિંગ થશે અને અહીંયા તમે જેવું બ્રેકેટ પૂરું કરી દેશો એટલે કે આ ફંક્શનની સિન્ટેક્સ તમે પ્રોપરલી યુઝ કરી પ્રોપરલી લખી પછી એની અંદર એરર આવશે નહીં. તો આ રીતે આપણે કોઈ
तो आ रीते आपणे कोई पण फंक्शन नी सिंटेक्स जो प्रॉपरली नहीं लखी हो तो आपने फंक्शन कॉल मिसिंग अने ई टाइपनी एरर आवशे अने एनु सॉल्यूशन आपणे अहींया ब्रेकेट कम्प्लीट करवाथी आ एरर छे ई रिमूव थशे। चलो आपणे नेक्स्ट टाइपनी एरर जोईए, अनटर्मिनेटेड स्ट्रिंग। धारो कि स्कैनएफ फंक्शन में पण घणी वक्त आपणे मिस्टेक करता होईए छे। कई टाइपनी मिस्टेक करता होय तो अहींया जे स्कैनएफ फंक्शन लख्युं छे एमां जे फॉर्मेट स्पेसिफायर छे ई डबल कोटेशननी वच्चे होय, तो डबल कोटेशन स्टार्ट तो कर्यु पण अहींया एंड नथी कर्यु, अने आपणे बाकीनी जे सिंटेक्स ई बराबर छे पण डबल कोटेशन अहींया एंड कर्यु नथी। तो एवा केसनी अंदर आपणने आ टाइपनुं अनटर्मिनेटेड एटले के आपणे अहींया स्ट्रिंग प्रॉपर टर्मिनेट करी नथी, ओर यू केन से कैरेक्टर कॉन्स्टंट एरर छे। तो आ आपणे एरर सॉल्व करवी होय तो डबल कोटेशन जे स्टार्ट कर्या छे ए फरी वखत अहींया परसेंटेज डी पछी डबल कोटेशन आपणे शुं करवा पड़े, कम्प्लीट करवा पड़े। जेवो कम्प्लीट करशो एटले स्कैनएफ फंक्शनमांथी आ एरर छे ई रिमूव थशे। चलो आपणे प्रेक्टिकल जोईए, तो प्रेक्टिकलनी अंदर आपणे जोईए तो एनी अंदर खास करीने आपणे अहींया पहेला हूँ स्कैनएफ फंक्शनमांथी डबल कोटेशन रिमूव करूँ जेथी आपने आइडिया आए कि कई रीते एरर से जनरेट थशे। अत्यारे जे अहींया जे डबल कोटेशन पूरु करवानुं होय ए अहींया कम्प्लीट करेलुं नथी, बाकी स्कैनएफ फंक्शन से प्रॉपरली लख्यू छे। जेवो अल्टर एफ नाइन करशो तमने एरर बतावशे। घणी वक्त तमने एवुं थशे कि एरर तो एक छे पण आपणने केम बे एरर बतावे छे, तो घणी वक्त एक एरर बीजा उपर डिपेन्ड्स होय एटले तमे एक एरर सॉल्व करशो ऑटोमेटिक बे एरर से सॉल्व थई जशे। तो अहींया आपणने जे कहे छे अनटर्मिनेटेड स्ट्रिंग, तो जेवुं तमे एंटर की आपी अने अहींया जेवुं डबल कोटेशन लखशो एटले अहींया फॉर्मेट स्पेसिफायर से डबल कोटेशननी वच्चे होवुं जोईए, अने हवे तमे अल्टर एफ नाइन करशो तो तमारी एरर छे रिमूव थई जशे। तो आ रीते मित्रों आपणे जोयुं के सीनी अंदर घणी बधी रीते, एवुं नथी कि आटली एरर आवशे, पण शरूआत ज्यारे तमे प्रेक्टिकल करो छो त्यारे आटली जे छे ई बेसिक कॉमन एरर आवती होय छे, अने स्टार्टिंग लेवले तमने आ बधी एरर इंटरप्रिट करता आवडवुं जोईए, अंडरस्टेन्डिंग करता आवडवुं जोईए, अने एने कई रीते आपणे सॉल्व करीए एनो आपणे अहींया लाइव डेमोन्स्ट्रेशन जोयुं। आशा राखुं मित्रों કે આપણી આ પ્રેક્ટિકલ વિડીયો સિરીઝમાં તમને આ પ્રથમ વિડીયો જે છે એ ખૂબ જ ગમશે, અને હવે પછીના જેટલા આપણા સીના પ્રેક્ટિકલ્સના વિડીયો આપણે લેશું એની અંદર આ વિડીયો તમને ખૂબ હેલ્પફુલ થશે, કારણ કે જો તમને એરર કઈ રીતે સોલ્વ કરવી એ કન્સેપ્ટ ક્લિયર હશે તો જે તમારા જ્યારે પ્રોગ્રામ લખશો ત્યારે એની અંદર મિનિમમ એરર આવશે। તો મિત્રો દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શન પાર્ટમાં થિયરીના વિડીયો અને પ્રેક્ટિકલના વિડીયોની લિંક આપેલી છે, જે તમારા રેફરન્સ માટે કે તમે પહેલાંના વિડીયો પણ વ્યૂ કરી શકો, આવનારા વિડીયો પણ વ્યૂ કરી શકો, અને આવનારા અલગ અલગ પ્રોગ્રામના વિડીયો મેળવવા માટે ખાસ કરીને આપ વિડીયો સબસ્ક્રાઈબ કરજો। ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જે એક સૌ પ્રથમ જે સી પ્રોગ્રામ વિશે આપણે ડિસ્કસ કરશું તેમાં સી પ્રોગ્રામ ટુ ઇન્ટરચેન્જ ટુ નંબર, જ્યારે બે નંબરની વેલ્યુ આપણે ઇન્ટરચેન્જ કેવી રીતે કરવી તો એની પણ ઘણી બધી મેથડ છે। એમાં આપણે મુખ્યત્વે ત્રણ મેથડથી આપણે આ પ્રોગ્રામ કઈ રીતે થાય તેનું આપણે ડિસ્કશન કરશું। પહેલી મેથડ જે છે ધારો કે યુઝિંગ એ થર્ડ વેરિયેબલથી કઈ રીતે ઇન્ટરચેન્જ થાય, પછીના વિડીયોમાં આપણે જોશું કે વિધાઉટ થર્ડ વેરિયેબલથી કઈ રીતે થાય, અને એક એડવાન્સ કોન્સેપ્ટ પણ તમે ઇમ્પ્લિમેન્ટ કર્યો કે બીટ વાઇઝ ઓપરેટરથી પણ ઇન્ટરચેન્જ કઈ રીતે થાય, તો એ આપણે આવનારા વિડીયોની અંદર જોશું। તો આશા રાખું મિત્રો આપણે આ વિડીયો ખૂબ જ યુઝફુલ થશે। થેન્ક યુ વેરી મચ ટુ ઓલ ઓફ યુ।